ભાઈ કુદાર બહુ મોડું કર્યું અમે કુદારો. ફરી જતો જારકીમાં કુદાતું હોય તો. તો જાય રહો લોકો જારકીમાં. શું હે જારકીમાં દરેક જેટલા ઘરે જારકી કામેશકી. કાલ મંથન પીએમસીએમ જોયું તો બ્રોલર રમતું હતું બાબા. ક્યાં જતા હતા એ હોય સોલતા દેખાડો નહીં બહુ. 8મા નંબર પર હજી પહેલું બ્રોલર. થઈ ઓવાર તો ફેંકાઈ ગયો મંથન 14 14માં 15મા નંબરે. કમબેક કરશે ઈ. રમેશ બ્રોલર્સ રહ્યું ભણો ગાભા કાઢ નાખે એમાંય ડાર્ક કડક પ્લેયર. બ્લોડ ડાર્ક ફેક ડાર્ક વાળો હતો એ જાડિયો. હા બસ ઈ બ્રેક ડાર્ક વાળો. બધું ખપાઈ જશે ગોળી લઈ લો. એ મંથન બે પ્લેયર કાને માર કાન. મને આપણે લાગતું નથી આપણે બનશું એવું. સાગર ફોન આવ્યો. Enemies ahead. હાલો હાલો કોણ? ઓ રોહનભાઈ ઘરે લગ્નમાં જવું છે તૈયારી કરું. થોડી વાર ઉભા રહો સાહેબ. લગ્નમાં જવું કામ હતું ભાઈ. આખી સ્કોડ ગઈ એ બાજુ. બોલો શું કરે? આપણને મળે કેવલભાઈ કે દીધી તમે કાંઈ ના પૂછ્યું એવું એમ રાખો છો. હું કયો બોલો. એક ગન દેજે મને. જાય આવશે જાય હું તો મારી કાકા એ ફોન છે ને એટલે મેં કેવલભાઈ હાથે કેવડાવ્યું તો પણ બેસે બહુ છેટો આયરો માર બાજુ આવ. હા આપણું તો રો પણ સમજો ને આવું કરવાનું. હું આવીશ તો ત્યારબાદ આવીશ તમને પકડો. જાનમાં હું આવીશ તો આવું. મને લાગતું તું જ આ થનારું હાલવાનું થઈ ગયો ખુશી આપણે હેડો છે ફટોફટ. હેરો હું નહીં આવતો જેલો આવશે નહીં. એક સ્કોડ ખાઈ ગયો એક જ સ્કોડ એમાં એકનો 10 તારીખના રાતે ને ત્યાં સુધી ગમે તે દર્શન પાછો એ આવી વેર હાઉસમાં અંદર લૂંટેરા જા કરી જા વાંધો નહીં. નવસારી કવર લઈ 10 તારીખે બપોર સુધીમાં ગમે તેમ પાછો આવી ગયું મરી ગઈ તો પાછો આવે. હા એનો હું આવી ગઈ બહુ રીતે બસ આવ્યો બાર એ રીલોડ એ એટલે મારે 2 જગ્યાએ 3 જગ્યાએ કેમ પહોંચતો વિચારો તો. બસ આડ મને જબ્બર થઈ હો રીલોડ આવી ગયો. કામ હોય તો જઈને મૂકવું હમણાં. હા લો આપકો આતા ही नहीं है. હા લો આવી જાય ચડો. यार हमारे साथ ગામમાં જવાનું તું હોઈશ ને આવી જઈશ. ઓહો બહુ ઊંચો થઈ ગયો. બા
રોસારી લગન કરી દો. મોટા આવ્યો, હવે હટી જજો. બહુ ખોટું આપણે થયું ફ્લેર બહુ. છોડવાની. કોને એટેક્સ ખબર હો? માકન બે ફ્લેર હે. ઠીક. 3x સીધા અવાજ ના કરતો. માર કને નથી 40/34. 50 મારે 40/50. 34. મારે 40/34. તાકા નેમ ફોર છે. મગન દસ કારે લે આખી. યે. પણ મને નથી એમ ફોર કરતા તો ખરાબ જ છે, ગમે તેમ. તું જોજે આર્મરીમાં. હા. સ્ટેબલ ના હોય એટલે એમ હલ કરે ને એટલે. પણ એમ ફોન જેમ છેટે મારવું હોય તો ના ખાય. 6 લગાઈને કે મારે જ રન 6s માં લોકો આ તો બાપા ટુર્નામેન્ટમાં તો એકેએમમાં 6s નાખેલા શું કેવું. કઈ હોય ને શું કરે બચારા. તો રિકોલ જી કંટ્રોલ મળ્યું પણ નાખેલા વાળા. એ બધા ફોન અખર હોય ને પિંગ હારી આવતી હોય 20. ના થોડુંક એને ડિવાઇસ પર હોય. એ હા આ શું સ્કાઉટ વાળી ટીમ કયા નંબરે? બીજા નંબરે. જાનમાં નામ જોઈ કેવું હોય? એવું ના એક હા મિનિટ ઉભા છે. ને હું એ પ્રમાણે હેરાઈ દઉં પાકું. કોને? ક્લેન ની ઓર્ગેનાઇઝેશન બધી ગેમ રમે. સ્કાઉટ ને એ બધાને પૈસા મળ્યા છે ને આ બધા આમ મળ્યા એ અલગ. પછી ઓઆર વાળાની એવું છે જાપાનીઝ કંપની સોલ ને મળી પણ સોલ વાળા ના કે અમને નહીં શું દેવ. સોલ ને ઓફર આવી હતી. મદન પણ વન પ્લસ તો છે જ. બધા આઈફોન હોય કેતો તો ઝોનમાં સારી જગ્યાએ ઊભી રાખી દેતા. આ પ્રકારના ફ્લેર છે પેલા ફ્લેર ફોડી હાયરીને બસ બાનાવ સારું હોય બધા ઉતરી ગયા. મને ટાર્ગા ને તું એમ કરતો હતો. રમે છે ને ઓટો મસ્ત રમે રો એક્ઝામ વાળા મસ્ત રમે છે. લેવલ 2 નું વેસ્ટ નથી મળ્યો હજી બોલો. આખું લેવલ 1 નું ઈટ મેલી ગયું લઈ લીધું. આવી ગઈ એટલે વેલી બહુ આવી ગઈ પેલી આમ છોડતો હતો ને તઈ જ આવી ગઈ પ્લેન તરત જ આવી ગયું. બહુ વાર ના લગાડી યાર.
બીજી વાર લગાડશે એક સ્ટીક ના હોય એ વિવો કયા ફોન માં રમેરા ના લઈ લીધી હતો યાર મેં નાખી દીધું મેં તને કીધું તું એ ટેક્સ્ટ તમે સ્નેપ ના લવર હો તો તમારે લઈ લેવાની લેગ થી હવે કરી જાઓ અંદર તમારી જેવાની થઈ જાય ગાડી આવતી નહીં ને પણ આઈ કોઈ રી એ યાર આ કોણ ક્યાં કી ગાડી Enemies ahead. ઊભી રી ના કે લેફ્ટ થી આટલી હિંમત થઈ ગયા બધાની લેફ્ટ માં પથ્થર થી અરે આવો યાર અંદર ઊભી આ જ ખપતું હતું તું બોલ ને એટલા હું લૂંટવા ગયો તો નતો હસતા આયા ઉભો મને ફાવી નથી ઉભો સ્મોક કરે આઈ ગયા અમે એટલે ફૂટ સ્ટેપ ના સંભળાતા એક આ કયો અમાય અવાજ આવે ગધેડાનો પોલ પર હશે ના ના માર નીચે હિંચકો હોય ને એટલે That's the problem. હવે કોઈક એ ઉપર છે તું લૂંટવા જતો તઈ તું બોલ કઈ જગ્યાએ દેખાતા નહીં ખેડો નીકળી ખાવા તૈયાર હાલો ક્યાં હે માર્ક કર મને તો નથી દેખાતો ક્યાં રહી ગાડી ઉભા જ મેલી આવે બોલી ગાડી ગાડી હો ચલાવજે તું દે વિલ મારવાનું હોય મારે એને બહુ કરી એને જા દે જા દે.
ઓપન માં હતો એ ઓપન માં જ હતો. માં જાય ઓપન ફોરેસ્ટ કોને ખબર હો? એને કોઈ નહીં ગયો ડૂબ. ગાડી બદલજે. ગાડી બદલી લે ડેમેજ લઈને ઉતરું. બેટા લાઈટ એટલે આપણે ચાલુ પેલા રાખ ઝોન હાલ કર ના જોયું. હવે આપણી મરા છે. બીઆરડીએમ મંગાવીએ ટ્રાય કરી. નહીં પૈસા મેં પડી જાય આમ ભાઈ ચલાય એક કેવા નથી એટલે નથી કાંઈ દમ નહીં. Enemies ahead. ના એ ગન મંગાવવાની M249 મેં કશું લીધું નથી. આમાં સારો ઉલ્યાને આવવા દે પાછા વાળાને એને આપણે પેલા લેશું. અને ગનથી લઈ લે ભૂદેવ ગનથી એક્સટેન્ડર મેં દીધું હે. મેં નાખી દીધું. મેં હમણાં જ રસ્તામાં જ નાખીને આવે. ચાલુ પૂછતો કર. નથી મને થોડી ખબર હતી. એક ડ્રો પડી ગઈ. ક્યાંથી? Enemies ahead. એક વાર ઉભા રહેવા દે. આવે કે આવા દે એને. ઉભો રે હમણાં. બોટમાં બેવા દે. બેવા દેજે. આવું ના થાય. બચ્ચે આપણી ગાડી લેવી. બદલો પૂરો. હામાં થતા હતા. તું ક્યાં જાવ રો પણ? તો હા તો તને તેડવા આવવી જ પડશે ને. તારે ધંબી ડેમેજ ખાસ. હજી વાર અલ્યા જૂનું જો ને હવે નવું ચાલુ થશે. એ પડી. આપણે નથી જવું. કઈ જગ્યાએ? અમને પણ ઓલું ચાલુ હોય તે ગાડી ગંધાઈ ગઈ. નોક નોક બહુ લીટે. એ મને પાછળથી પડી. ઓલ ડેડ. અહીંયા માર્ક ના મને રિવાઈવ કરીને માર પાછળ આવી રહ્યો. હું હીલિંગ કરું રો પણ ઓકે. મેં આ પતાઈ નાખ્યો આ બાજુ. આ સેફ હજે તું ખાલી આવ. એ બાપા એક્સટેન્ડેડ બેક્સટેન્ડેડ બધું મળશે. જો કેટલો ઓછા પડે. અલ્યા પણ આને ટાયર તૂટી ગયા એક.
एक बार जोन में जा दे माय गिफ्ट ब्रिज पर एनिमी है हूँ जोन में हुआ मैं કેમ કરું હું ઠોકું રો ભૂદેવ આ બાજુ આવજે गाड़ी ઓય રે ઉપર હેડ હેડ ऊपर ऊपर हीलिंग करवा दे અરે ભૂદેવ બે આજા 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 હા પહોંચો પહોંચો હું બહારની સાઈડ કરવા દઈશ બારે દેજો તો હું ગોળી મારી શકીશ પતી ગયું એટલે બગીવાન થોડુંક મારું તું હજી છે ये हूँ અરે હું ભૂદેવ પડી કામ ગયો કરે યાર. એનું એટલે વેસ્ટ પડ્યું મને ખપશે આખું તૂટી ગયું હોય नहीं मारू बहु लीट है હે હે आ 4 गन ओपी છનો મનો તો પાછળ હશે વેસ્ટ છે વેસ્ટ વેસ્ટ હા पूरू पूरू मारा कन है हूँ पूरू लाव कहतो उभो रे जे एक ज मिनिट उभो रे ઝોન ચાલુ થઈ ગયું जा दे બગાય એ દમ લગા કે હરીસ્તા आ पंच माइक ले पहुंचा दे कि नहीं पहुंचा ઝોનની બહાર આ વેઇટ કરેલા પહોંચી ગયા યસ હવે આસાની કિરણ એ ઝોનમાં પહોંચ્યા અને મારવી જાય આપણે
રિવાઇવ કરે ને ઓલ ડેડ હો કોઈ ઉપરથી પડતી હતી જવરો અબે યાર ભેગા ને ભેગા આપણી ગાડીએ બહુ છેટી પડી છે હોતામાં મારે કમ્પ્લીટ હાલે રે 80 માં બેસો સાહેબ હું કહું આ પછાઈ કરીને લઈ લે ગાડી અહીંયા હળકેલી પડી આ બાજુ આવી જાઓ આ સ્કોરને ઝોનની બહાર જ લઈ લાતો Enemies ahead. Enemies ahead. નો તો તું હો ને અહીંયા સેવન અરે મારે કાન બહુ માર બાજુ બહુ હોય બોલતા તમારે કરતા ઉપર એ મંથન એની ઉપર नोक ने पता है ये एक बाकी है बात घर पाती बात बेस कोड होती है बाजू अरे आ बाजू घर है ने पाछा वाला Enemies ahead. અને પાછળ ઘર એ બાજુ ઓય ઝોન ની બારે જતા કઈ જગ્યાએ માર્ક કરને પણ Enemies ahead. એક જ જણે હમને